चैप्टर टू में भणी रहा था पूर्ण संख्याओ। पूर्ण संख्या ने मैं तमने एक में उमेरवानू अने एक में बात करवानू शीखवाड्यू हतू। एवी रीते हवे पूर्ण संख्या केवी रीते दोरवानी छे, शू करवानू छे ए समझाई रही छू। पहला सौथी पहला तमने अमुक सवाल छे पेज नंबर 29 ऊपर, ए सवाल नी समझ आपू छू कि शू दरेक प्राकृतिक संख्या ए पूर्ण संख्या होई शके। हाँ, दरेक प्राकृतिक संख्या ए पूर्ण संख्या होई शके, कारण के 1 2 3 4 5 6 7 8 બધી અનંત સુધી છે એટલી પણ પૂર્ણ સંખ્યામાં આવે છે, એટલે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યાઓ હોઈ શકે। શું બીજો સવાલ એવો છે કે શું દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા હોઈ શકે? ના, કારણ કે પૂર્ણ સંખ્યામાં શું આવે છે? ઝીરો આવે છે, અને પ્રાકૃતિક સંખ્યામાં ઝીરો આવતા નથી, એટલે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા હોતી નથી, પણ દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા હોઈ શકે, બરાબર? તમને MCQમાં અથવા વિકલ્પોમાં ખાલી જગ્યામાં પૂછાય કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા હોઈ શકે, તો કે હા, પણ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા હોઈ શકે નહીં। એના પછીનું તો તમને આવડે છે કે સૌથી નાની સંખ્યા કઈ પૂર્ણ સંખ્યામાં, તો કે ઝીરો। સૌથી મોટી સંખ્યા કોઈ હોતી નથી। હવે તમારે શીખવાનું છે રેખા, સંખ્યા રેખા, બરાબર? સંખ્યા રેખા તમારે અત્યારે એટલી બધી નથી આવતી, પણ જો આવી રીતે તમારે સ્કેલની મદદથી લાઈન કરવાની હોય છે, બરાબર? હવે જ્યારે તમે એની લાઈન કરો છો તો વચ્ચોવચ તમારે, આમ તો તમે મોટા ધોરણમાં જશો ત્યારે આમ વચ્ચોવચ અહીંયા શૂન્ય લખવાના હોય છે, અને અહીંયા 1 2 3 4 5 એમ કન્ટિન્યુ બધી વસ્તુ લખી શકાય, જેટલી સુધી આપણે લખવા હોય એટલી સુધી। અને આ બાજુ -1 -2 -3 -4 -5 કન્ટિન્યુ જ્યાં સુધી એમ જવા છે એવી રીતે હોય છે, એટલે એવું કહી શકાય છે કે સંખ્યા રેખાની ડાબી બાજુ, ડાબી બાજુ ઋણ દર્શાવવામાં આવે છે। સંખ્યા રેખાની ડાબી બાજુ ઋણ દર્શાવવામાં આવે છે, અને સંખ્યા રેખાની જમણી બાજુ ધન દર્શાવવામાં આવે છે। એટલે જો સૌથી વચ્ચોવચ શૂન્ય મૂકવાના, સંખ્યા રેખાની ડાબી બાજુ ઋણ, સંખ્યા રેખાની જમણી બાજુ ધન દર્શાવવામાં આવે છે। ઋણ એટલે માઇનસ અને ધન એટલે પ્લસ, બરાબર? આ તમને સમજણ પડી ગઈ હશે। હવે સંખ્યા રેખાની શૂન્ય વચ્ચોવચ આવે છે, એની ડાબી બાજુ નાની રકમ આવે, કેવી આવે છે? નાની રકમ, અને એની જમણી બાજુ મોટી રકમ આવે છે। અત્યારે હાલમાં આ ભણવાનું તમારે છે નહીં, અત્યારે તમારે ભણવાનું છે એ તમારે પેજ નંબર 30 ઉપર લખેલું છે એ સમજવાનું છે, ટેક્સ્ટ બુક્સમાં પેજ નંબર 30, બરાબર? એમાં એવું કીધું છે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળા મેળવો, બરાબર? પહેલો પ્રશ્ન એવો પૂછ્યો છે તમને કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળા મેળવો। દરેક જણાએ તમારે એચએસ ડિવાઇનને ક્લાસ વર્કની નોટમાં બધું જ લખવાનું છે, બરાબર? એચએસ ડિવાઇનને આ ક્લાસ વર્કની નોટમાં આ બધું જ ચેપ્ટર 2 ચાલુ કરી દેવાનું છે લખવાનું, હું જેટલા પણ વિડીયો મોકલું છું એ વિડીયો, બરાબર? હવે સૌથી પહેલાં એવું કીધું છે અહીંયા પ્રશ્ન પહેલો, તમને એવું કીધું છે 4 + 5, હવે બધાને આવડે સિમ્પલ, તમને આવડે 4 + 5 કેટલા થશે? 9 થશે, બરાબર? તો હવે આપણે આને, તમને સરવાળો તો આવડી જ ગયો છે કે 4 + 5 એટલે 9 થશે, પણ આને આપણે સંખ્યા રેખામાં દર્શાવવાની છે, તો સંખ્યા રેખામાં દર્શાવવા માટે સૌથી પહેલાં સ્કેલથી એક આવી સંખ્યા રેખા દોરવાની। હવે અહીંયા આપણને માઇનસનું કશું કીધેલું નથી, તો હું સૌથી પહેલાં બંને બાજુ આવા એરા કરી દઈશ, 0 શરૂઆત કરીશ, 4, 5 અને 9 આવે એટલા સુધી આંકડા લખવાના, એના પછીના ન લખો તો ચાલે,
એટલે જો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, કોઈને વધારે લખવાની ઈચ્છા હોય તો લખી શકે છે, પણ તમારે આની આ જેટલા છે આ જેટલી રકમ આપેલી છે એ રકમ આની અંદર કવર થઈ ગયેલી હોવી જોઈએ. બરાબર, એકથી ચાલુ કરવાનું નવ સુધીના આંકડા એની અંદર આવવા જોઈએ, કારણ કે આપણે સૌથી મોટામાં મોટો નવ અહીંયા આપેલો છે. બરાબર, હવે અહીંયા તમને એવું કીધું છે કે સરવાળો કરો, એટલે તમારે અહીંયા શું હતું, ચાર હતા, તમારે કેટલા હતા શરૂઆતમાં, ચાર, એટલે કે તમે ચાર ઉપર ઊભા રહો અને પાંચ ઉમેરવાના છે, એટલે પાંચ ઉમેરો એટલે નવ આવે, ચાર ઉપર ઊભા રહેશો અને પાંચ ઉમેરવાના છે એટલે નવ આવશે, ચાર ને પાંચ નવ, એટલે તમારે શું કરવાનું, એક ચાર પછી પાંચ છ સાત આઠ અને નવ, આ તમારી સંખ્યા રેખા મળી ગઈ કહેવાય. બરાબર, એટલે તમારે એવું કરવાનું કે ચારથી જમણી બાજુ એક એક એકમ આગળ વધો, પાંચ ડગલા આગળ વધશો એટલે તમે નવ ઉપર પહોંચી જશો. જો એક બે ત્રણ ચાર પાંચ છ, બરાબર, ચારને તમારે નહીં ગણવાના, એટલે એક બે ત્રણ ચારને પાંચ, કારણ કે જેની ઉપર ઊભા છે એ વસ્તુ તમારે ગણવાની નહીં, એટલે એક બે ત્રણ ચારને પાંચ, એટલે ચારમાં પાંચનો ઉમેરો કરો એટલે નવ આવે છે, એટલે તમારે શું કરવાનું છે, આવી રીતે નવ સુધી જવાનું છે. હવે તમારે બીજી એક રકમ છે, બરાબર, બીજી રકમ છે બે પ્લસ છ, તો હવે તમને સરવાળો તો આવડે છે કે બે પ્લસ છ કેટલા થઈ જશે, આઠ, તો હવે તમારે સંખ્યા રેખા દોરવાની છે. આવી રીતની અહીંયા જીરોથી ચાલુ કરવાના, જીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, જેટલે સુધી લખવા એટલે લખી શકે, પણ આઠ સુધી અંદર કવર થયેલા હોવા જોઈએ. હવે તમને શું કીધું છે, બેથી શરૂ કરો અને આઠ આવે, એટલે બેથી શરૂ કરો અને આઠ સુધી અટકવાનું છે, એટલે બે પછી ત્રણ ચાર પાંચ છ સાત આઠ, જો તમારે બેને નહીં લેવાના, આની ગણતરી કરશો એટલે છ આંકડા થશે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, પડી સમજ. આવી રીતે તમારે બધી ગણતરી કરવાની છે. હવે તમારે ત્રીજા દાખલાનું તમને જાતે આપું છું, ત્રણ પ્લસ પાંચ, આ બંનેનો સરવાળો કરશો એટલે આઠ આવશે. સંખ્યા રેખા દોરવાની, ત્રણ પર ઊભું રહેવાનું, આઠ સુધી જવાનું, પછી જોવાના કેટલા થશે, પાંચ થઈ જશે. બરાબર, પછી એક બીજી રકમ છે એક પ્લસ છ, બરાબર, સાત થાય, એક બીજી રકમ હું આપું છું, બરાબર, આ સરવાળો કરવાનો તમારી જાતે કરવાનો છે. આ વિડીયો જોવાના છે, વિડીયો જોઈ તમારે એના આધારે શું કરવાનું છે કે તમારે એના આધારે તમારી નોટબુકમાં બધી જ માહિતી લખવાની છે. મેં એની પહેલાંનો પણ વિડીયો મોકલાયો છે, પહેલાંનો પણ વિડીયો તમારે ક્લાસ વર્ગની નોટમાં લખવાનો છે. બરાબર, ગણિતની એસએસ ડિવાઈનના આપણે નોટો અહીંયાથી લઈ ગયા છે, એની અંદર લખવાનું છે. હવે આવી જ રીતે હું તમને બીજું સમજાવી રહી છું કે સંખ્યા રેખાને આધારે, એટલે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરી બાદબાકી મેળવો, બરાબર, સંખ્યા રેખાને આધારે ઉપયોગ કરીને બાદબાકી મેળવો, તો સિમ્પલ છે. અહીંયા તમારે સૌથી પહેલો સવાલ એવો હતો, આઠ માઇનસ ત્રણ, તો તમને આઠ માઇનસ ત્રણ તો આવડે છે, કેટલા આવશે, પાંચ, બરાબર. તો સૌથી પહેલાં શું કરી નાખવાની છે, હવે તમારે સંખ્યા રેખા દોરી નાખવાની છે.
बराबर संख्या रेखा दौरो ने बे आ रीते कर देवानो। हवे अहींया तमने आठ माइनस त्रण कीधुं छे एटले जो अहींया जीरो एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार बार बराबर जेटला लखो एटले लखी शकाय। हवे तमने बाद बाकी कीधुं छे એટલે તમે કઈ બાજુ જશો? ડાબી બાજુ। કઈ બાજુ જશો? ડાબી બાજુ। કે તમને અહીંયા ઉપર એવું કીધું હતું કે સરવાળો કરો, તો સરવાળો કરતા તમે કઈ બાજુ જતા હતા? જમણી બાજુ જતા હતા। હવે તમને બાદબાકી કીધું છે, બાદબાકી કીધું એટલે તમારે ડાબી સાઈડ જવાનું છે। એટલે તમારે સૌથી પહેલાં શું છે, આઠ છે બરાબર, આઠ છે અને તમારે ક્યાં સુધી જવાનું છે, પાંચ સુધી। એટલે પછી આવી રીતે આઠ સાત આવી ગયા ને, ત્રણ આઠને નહીં ગણવાના, એક બે ને ત્રણ આવી ગયા, ટેલી થઈ ગયો આપણો જવાબ સાચો છે કે ખોટો, બરાબર સમજ પડી। ન ખબર પડી તો હજી ફરીથી બોલું છું કે આઠ માઇનસ ત્રણ કરશો એટલે પાંચ આવે, આઠ માઇનસ ત્રણ કરો એટલે પાંચ આવે। એની તમારે સંખ્યા રેખા દોરવાની છે, સંખ્યા રેખા દોરી તો એટલે એની ઉપર નામ લખવાના છે। હવે આ બાજુ કેમ ગઈ, તો કે માઇનસની નિશાની હોવાથી હું આ બાજુ જઈ રહી છું। જો અત્યાર સુધી હું પ્લસ હતા ને તો આ બાજુ જતી હતી, આ બાજુનો એરો હતો, અત્યારે માઇનસ છે તો હું આ બાજુનો એરો કરી રહી છું બરાબર। એટલે તમને જો આઠ નહીં ગણવાના, એક બે ને ત્રણ, ત્રણ આવી ગયા। હવે એવી રીતે હું બીજી રકમ છે, છ માઇનસ બે, છ માઇનસ બે કરશો એટલે કેટલા આવશે તમારે, ચાર। તો તમને સંખ્યા રેખા દોરતા આવડે છે, આવી જે સંખ્યા રેખા દોરવાની છે તમારે, સંખ્યા રેખા દોરાઈ જાય એટલે બંને બાજુ રેખા જ કરી દેવાની। અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બરાબર। હવે તમારે ચાલુ કરી દેવાનું છે કે છ ઉપર ઊભું રહેવાનું, છ ઉપર ઊભું રહેવાનું, ક્યાં સુધી અટકવાનું, ચાર સુધી। એટલે એક અને આ બે આવી ગયું બે બરાબર। તમે જમણી બાજુ જવાનું બાદ બાકી હોવાથી જમણી બાજુ જવાનું છે। હવે બીજી રકમ આપું છું, તમે જાતે કરજો, નવ માઇનસ છ, બરાબર આ તમારે જાતે કરવાનું રહેશે। તમે આ રકમ લખી દેજો, સોરી અહીંયા બે વારી આવી ગઈ છે એટલે આપણે એક કામ કરવાનું, છ માઇનસ એક। આવી રીતે તમારે બધા દાખલા જ તમારી ક્લાસ વર્કની ચોપડામાં કરવાના રહેશે। અને હવે આના પછીના વિડીયોમાં અને ઝૂમ લેક્ચરોમાં આપણે ગુણાકારના આધારે તમને કરાવવાની છું કે ગુણાકારના આધારે કેવી રીતે કરી શકાય બરાબર।